બે ટ્રેક્ટર વેચવાના છે અશોકસિંહને। બંને ટ્રેક્ટરની હું તમને બધી ડિટેલ આપી દઈશ, કયા કયા મોડલ છે, કેટલી બંનેની કિંમત રાખવામાં આવેલી છે। તમારે એક ટ્રેક્ટર લેવું હશે તો પણ મળી જશે, બે ટ્રેક્ટર લેવા હશે તો પણ મળી જશે। હું તમને બંનેની કિંમત અને ક્યાં જોવા મળશે અને અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ। વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો। બે ટ્રેક્ટર છે, બંને ટ્રેક્ટર મેસી 1035 ગોળ મોડો જોવા મળશે ડીઆઈ। બંને ટ્રેક્ટરના પાર્સિંગ પૂરા છે। એક ટ્રેક્ટર છે તે 1996ના મોડેલનું છે, તેમાં કલર કામ કરાવવામાં આવેલું છે। અને બીજું છે 1983નું, તે ઓરિજિનલ કંપની કલરમાં છે। જે ઓરિજિનલ કંપની કલરમાં જોઈ રહ્યા છો તે 93નું મોડેલ છે અને કલર કામ કરાવેલું છે તે 96નું મોડેલ છે। બંને કમ્પ્લીટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર બંને જોવા મળશે। એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ છે। રૂબરૂ કોઈ પણ ટ્રેક્ટરની તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો। પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો। અને કોઈ પણ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે જે લેવું હશે તો તમારે ખોટો ધક્કો થશે। બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે। સીટ છત્રી સારા અને ટાયર પણ તમે જોઈ શકો છો, સારા કન્ડિશનમાં ટાયર જોવા મળશે। વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો। ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ બંનેના પૂરા થઈ ગયા છે। હવે તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, જે કલર કામ કરેલું છે 1996ના મોડેલનું, તેની ફાઇનલ કિંમત 1,25,000 અને બીજું છે જે ઓરિજિનલ કલરમાં જોવા મળશે 1993નું મોડેલ, તેની કિંમત 1,25,000 ફાઇનલ રાખવામાં આવી છે। વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરો। હવે આ બંને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટની અંદર માધાપર ચોકડી અને જય ભવાની હોટલ પાસે જોવા મળશે। ટ્રેક્ટર લેવાય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે। અશોકસિંહના 81,559 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।